Welcome, student. In previous lecture in your subject Business Economics, we were discuss about the problem arising estimating of national income. Last lecture માં આપણે or difficulties in estimating national income. લાસ્ટ લેક્ચરમાં આપણે ટોપિક છે કમ્પ્લીટ કર્યો હતો. આજે આપણે એના પછીનો ટોપિક છે એ છે ટ્રેન્ડ્સ ઓફ નેશનલ ઇન્કમ ઇન ઇન્ડિયા. બરાબર, કે ભારતમાં નેશનલ ઇન્કમના વલણો, ટ્રેન્ડ્સ એટલે શું થાય? વલણો. બરાબર, તો ટ્રેન્ડ્સ ઓફ નેશનલ ઇન્કમ ઇન ઇન્ડિયા એ ટોપિક વિશે આજે આપણે ડિસ્કશન કરવાનું છે અને આ તમારા યુનિટનો લાસ્ટ ટોપિક છે. બરાબર, તો after the independence and before the independence, what kind of changes are taken place in national income? કે કેવા પ્રકારના ચેન્જીસ છે નેશનલ ઇન્કમમાં આવ્યા બિફોર ઇન્ડિપેન્ડન્સ એન્ડ આફ્ટર ઇન્ડિપેન્ડન્સ, એટલે કે સ્વતંત્રતા પહેલાં અને સ્વતંત્રતા પછી કેવા પ્રકારના ચેન્જીસ છે આવ્યા છે ફોર કેલ્ક્યુલેટિંગ ઇન નેશનલ ઇન્કમ, એના વિશેની ચર્ચા છે આપણે આજના ટોપિકમાં કરવાના છીએ. બરાબર, સો ધ ટ્રેન્ડ્સ ઓફ નેશનલ ઇન્કમ ઇન ઇન્ડિયા. The first attempt at estimating India's national income was made in 1869 by Shri Dadabhai Naoroji. Other notable estimators were Lord Curzon and Friendly, Sirius and V.K.R.V. Roy. એટલે શું કહે છે કે ફર્સ્ટ ટાઈમ ઇન્ડિયામાં ફોર ધ એસ્ટિમેટિંગ ધ નેશનલ ઇન્કમનો કન્સેપ્ટ છે સ્ટાર્ટ કરવાવાળું કોણ હતું? તો કે શ્રી દાદાભાઈ નવરોજી. બરાબર, in 1869, and then also there are other many estimators who have started the trends of national income and estimating the national income. કે એના પછી ઘણા બધા જે કહેવાય ને કે એક્સપર્ટ્સ હતા કે જેણે નેશનલ ઇન્કમની ટ્રેન્ડ્સ વિશેનું પોતાનું જે ઓપિનિયન હોય એ આપેલો છે. એની અંદર છે લોર્ડ કર્ઝન, ફ્રાઇન્ડલી સેરિયસ એન્ડ V.K.R.V. રોય. એમણે પણ કહેવાય ને કે ભાઈ વોટ કાઇન્ડ ઓફ નેશનલ ઇન્કમ ટ્રેન્ડ્સ આર અરાઇઝિંગ ઇન ઇન્ડિયા બિફોર ધ ઇન્ડિપેન્ડન્સ એન્ડ આફ્ટર ધ ઇન્ડિપેન્ડન્સ, એના વિશેનું ઘણું બધું જે છે ઓપિનિયન છે પોતાના આપેલા છે. બટ ધ સ્ટાર્ટ કહેવાય ને કે ફર્સ્ટ અટેમ્પ્ટ, પહેલી વખત કોણે આ વિશેની માહિતી આપી? તો કે 1869માં શ્રી દાદાભાઈ નવરોજી દ્વારા સૌ પ્રથમ વખત ફર્સ્ટ ટાઈમ છે નેશનલ ઇન્કમના ટ્રેન્ડ્સ વિશેનું ડિસ્કશન છે થયું હતું. J.R. Hinks, Mukherjee and Ghosh calculate the growth rate of per capita income at 1917 and 71 prices. તો કે ભાઈ પર કેપિટા ઇન્કમ વિશેનો કન્સેપ્ટ સ્ટાર્ટ કરનાર કોણ હતું? તો કે J.R. Hinks, મુખર્જી એન્ડ ઘોષ. તેમણે પર કેપિટા ઇન્કમ વિશેની કેલ્ક્યુલેશન છે ઇન 1917 એન્ડ 71માં એને સ્ટાર્ટેડ કર્યું હતું. અકોર્ડિંગ ટુ ધેર એસ્ટિમેટ, India's per capita income increased at the average rate of only 0.5% during the period of 1860 to 1945. એમના મતલબ એનું એસ્ટિમેટ શું કહે છે કે ઇન્ડિયાની પર કેપિટા ઇન્કમ છે એ એવરેજલી એવરી યર આપણે જો એવરેજ કેલ્ક્યુલેશન કરીએ તો એવરેજ કેલ્ક્યુલેશનમાં 0.5% જે છે એ શું થાય છે? ઇન્ક્રીઝડ થાય છે. બરાબર. Soon after independence, the government of India appointed the National Income Committee in August 1949 to compile authoritative estimate of national income. And after the independence પછી ધી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ એવું ડિસાઇડ કર્યું કે પર્ટિક્યુલર મેઝરમેન્ટ હોવું જોઈએ નેશનલ ઇન્કમ માટેનું. બરાબર, એન્ડ ધેટ્સ વાય દે હેવ ટુ ક્રિએટ અ કમિટી. તેમણે એક કમિટી અપોઇન્ટ કરી ફોર ધ કેલ્ક્યુલેશન ઓફ નેશનલ ઇન્કમ એન્ડ ધેટ યર વોઝ 1949 ઓગસ્ટ 1949માં એમણે એક ઓથોરેટિવ એસ્ટિમેટ કરવાવાળી કમિટીની અપોઇન્ટમેન્ટ કરી ફોર ધ કેલ્ક્યુલેશન ઓફ નેશનલ ઇન્કમ. તો 1949માં ધ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ આફ્ટર ધ ઇન્ડિપેન્ડન્સ દે હેવ અપોઇન્ટેડ અ કમિટી ફોર ધ કેલ્ક્યુલેશન ઓફ નેશનલ ઇન્કમ એન્ડ ઓથોરેટિવ કમિટી, જેમને એક પ્રોપરલી ડ્યુટીઝ એન્ડ રિસ્પોન્સિબિલિટી અલોકેટ કરવામાં આવી છે ફોર ધ કેલ્ક્યુલેશન ઓફ નેશનલ ઇન્કમ.
The information for estimation is collected from various sources, for example, government agencies like ministry and department, and some surveys such as the National Sample Survey and Census of Population. તો કે ભાઈ એક પ્રોપર કમિટી અપોઇન્ટમેન્ટ કરવામાં આવી કે જે નેશનલ ઇન્કમ માટેના એક્યુરેટ ફિગર્સ લોકો સુધી પહોંચાડી શકે, એન્ડ દેટ્સ વાય ધ કમિટી can collect the data from the various sources like the government agencies. ગવર્મેન્ટ એજન્સી મીન્સ શું? તો કે ભાઈ દરેક પ્રકારના ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટ હોય એમની પાસેથી, ઇકોનોમિકલ ડિપાર્ટમેન્ટ કે જે નેશનલ ઇન્કમ સાથે અફેક્ટેડ હોય એવા દરેક ડિપાર્ટમેન્ટ પાસેથી, ગવર્મેન્ટ એજન્સીસ પાસેથી, મિનિસ્ટ્રીઝ પાસેથી, સ્ટેટ મિનિસ્ટ્રીઝ પાસેથી, સ્ટેટ ગવર્મેન્ટ પાસેથી, there are different departments and some other different surveys. અલગ અલગ એજન્સીસ દ્વારા સર્વે કન્ડક્ટ કરવામાં આવતા હોય છે, એન્ડ according to that survey they have to calculate the national income, or maybe they have to estimate the national income for the India. So government after the independent and August 1949, the government has appointed one particular committee, authoritative committee, that collect the information about the national income with the help of different surveys, different department of governments, different department or government agencies. Through that they can collect the data about the national income figures. બરાબર, એટલે તે લોકો પોતાની રીતે અલગ અલગ સર્વેસ પરથી, અલગ અલગ ડિપાર્ટમેન્ટ પરથી, નેશનલ સર્વે પરથી શું કરે છે? સ્ટેટિસ્ટિકલ ડેટા જે છે એ કલેક્ટ કરે છે, અને અકોર્ડિંગ ટુ ધેટ દે હેવ ટુ પ્લાનિંગ અબાઉટ ધ estimation of national income. Recently, the Central Statistical Organization has shifted the base year from 1999 to 2004 to 5. मतलब કે એમણે લાસ્ટમાં સેન્ટ્રલ સ્ટેટિસ્ટિકલ ઓર્ગેનાઇઝેશન એમની પાસેથી જે ડેટા છે એ લીધેલા છે ઇન ધ યર 1999, 2000 to 2004 to 2005. એટલે કે લાસ્ટમાં for the calculation of national income, the national income committee એ કોની પાસેથી ડેટા છે કલેક્ટ કર્યા છે? તો કે ધ સેન્ટ્રલ સ્ટેટિસ્ટિકલ ઓર્ગેનાઇઝેશન પાસેથી ફ્રોમ ધ યર 1990 to 2002, 2004 and 5 સુધીના ડેટા છે એ એમણે કલેક્ટ કરેલા છે. To assess the impact of economic planning, let us first examine the behavior of national income during the period 1950-51 to 2011 and 12 plan wise. તો કે after that economic planning ના આધારે we have to create for the economic planning, our country has create a 5-year plan. 5-year plan છે એ આપણી કન્ટ્રીમાં ડેવલપ થયો છે for the economic planning. So after that, after independent, every 5-year plan, what kind of changes are arising in national income and per capita income? Let's see, we will discuss further. So એમ શું કહે છે કે આફ્ટર ધ કહેવાય ને કે ભાઈ આફ્ટર ધ ઇકોનોમિક પ્લાનિંગ, ધ ફર્સ્ટ એક્ઝામિનેશન એન્ડ બિહેવિયર ઓફ નેશનલ ઇન્કમ ડ્યુરિંગ ધ પીરિયડ ઓફ 1950-51 to 2011-12 પ્લાન વાઇઝ આફ્ટર ધ ઇન્ડિપેન્ડન્સ 1950થી 1951થી લઈને 2011 to 2012 સુધી શું કરવામાં આવ્યું? તો કે 5-year પ્લાનના આધારે કેલ્ક્યુલેશન ઓફ નેશનલ ઇન્કમ છે એ કન્ડક્ટ કરવામાં આવી છે. સો અહીંયા તમને જે હવે જે ડિસ્કશન સ્ટાર્ટ થાય છે એ 5-year પ્લાન વાઇઝ છે એ ડિસ્કશન સ્ટાર્ટ થાય છે. બટ જો તમારે આટલું બધું ડિસ્કશન યાદ ન રાખવું હોય તો એક કોષ્ટક છે, જે કોષ્ટકના બેઝ ઉપર તમે નેશનલ ઇન્કમ છે એનો ટાર્ગેટ અને એનું એકચ્યુઅલી કેટલો આવ્યો છે એ વિશેનું ડિસ્કશન છે તમે એક્સપ્લેન કરી શકો છો જો તમે એક આ ફોર્મેટ, એક આ ટેબલ છે યાદ રાખો તો. અને જે આ ટેબલ તમને આપેલું છે આ ટેબલનું એક્સપ્લેનેશન એમણે પોઈન્ટ વાઇઝ ડિટેલમાં કરેલું છે. સો આપણે ટેબલને જોઈશું. ટેબલની આધારે તમે લોકો મટીરિયલમાંથી એનું ડિસ્કશન, એનું ડિટેલિંગ છે એ વાંચી શકો છો. બટ ટેબલ છે યાદ રાખવું જરૂરી છે. જો ટેબલ યાદ રહેશે તો તમને અંદરનું ડિટેલિંગ કેવી રીતે લખવું એનો ખ્યાલ આવશે. જો ટેબલ યાદ નહીં રહે તો ડિટેલિંગ તમને કેમ લખવું એ ખ્યાલ નહીં આવે. બરાબર. સો આફ્ટર ઇન્ડિપેન્ડન્ટ 1950 to 51 થી લઈને 2011 to 2012 સુધી 5-year પ્લાન ક્રિએટ કરવામાં આવેલ છે.
એ 5 યર પ્લાનના આધારે ગવર્મેન્ટ છે એ નેશનલ ઇન્કમ અને પર કેપિટા ઇન્કમ વિશેની ઇન્ફોર્મેશન છે આપે છે. Annual growth rate of NNP at 2004-2005 price in the 5 year plan and percentage per annum. તો કે જેટલા 5 યર પ્લાન તમને આપેલા છે એ પર્સન્ટેજમાં એની માહિતી છે બધી શેમાં છે, પર્સન્ટેજમાં છે. અને આ ધ ટાર્ગેટ છે શેના માટેના છે, તો કે નેશનલ ઇન્કમ માટેના છે. નેશનલ ઇન્કમ ટાર્ગેટેડ કેટલી હતી અને એકચ્યુઅલી એ કેટલી આવી છે. તો શું કહે છે, જુઓ, પ્લાન, ટાર્ગેટેડ એન્ડ એકચ્યુઅલ, બરાબર. ફર્સ્ટ પ્લાન હતો એ ક્યારે હતો, તો કે ભાઈ 1951 to 56, 1951થી 1956 સુધીનો ફર્સ્ટ 5 યર પ્લાન હતો. ઇન that 5 year plan, the targeted national income was 2.1%, બરાબર. 2.1% એ 2.1% શેના, તો કે NNP, નેટ નેશનલ પ્રાઇઝના 2.1% છે એ આપણો ટાર્ગેટ હતો ફોર ધી નેશનલ ઇન્કમ ઇન ધ ફર્સ્ટ 5 યર પ્લાન વિચ ઇઝ 1951 to 56. એન્ડ એકચ્યુઅલી આપણને કેટલો મળ્યો, તો કે 4.6. ઇટ મીન્સ ઇટ સજેસ્ટ ગ્રોથ, બરાબર. એ ગ્રોથનું સજેશન છે કે આપણો ટાર્ગેટ હતો 2.5 2.1 એન્ડ ઇટ્સ કમ ઇન્ક્રીઝ 4.6. આપણે ટાર્ગેટ હતો એની કરતાં એકચ્યુઅલી આપણો જે ગ્રોથ રેટ છે ઇન ધ નેશનલ ઇન્કમ એ વધારે છે. So we can say, so now we can see what kind of explanation given. So જુઓ, the first 5 year plan had the modest target of the growth in national income which is 2.1% 1% per annum, but due to the favorable monsoon during this period, actual growth rate of national income turned out to be 4.6% per annum. Also the growth rate was steadily and progressive. મેં તમને કીધું એમ કે આવી રીતે આપણે જુઓ સમજશું. જે મેઇન 5 યર પ્લાન હશે એનું એક્સપ્લાનેશન અને એના પર્સન્ટેજ જ આપણે યાદ રાખશું. ઓવરઓલ કોષ્ટક છે એ યાદ રાખશું નહીં. તો ફર્સ્ટ 5 યર પ્લાન છે એ સજેસ્ટ કરે છે કે જે આપણું ટાર્ગેટેડ હતું વિચ ઇઝ 2.1, બટ વી હેવ એટ ધેટ ટાઈમ વી હેવ favorable monsoon season during that period, and that's why our growth rate of national income was 4.6, which means it is a progressive છે, growth છે, because our targeted is 2.1 and we actually achieved the growth rate was 4.6. So it suggests progressive growth, બરાબર, in the first 5 year plan. એટલે એક્સપ્લેનેશન છે એ સાવ ઇઝી જ છે. આપણે ફર્સ્ટ 5 યર પ્લાનનું પર્સન્ટેજ કોષ્ટકમાં બી જોયું અને આપણું એનું ડિટેલિંગ પણ જોયું. નાવ વી વિલ સી ધ સેકન્ડ 5 યર પ્લાન in the Kostak. In second 5 year plan and the duration was 1956 to 61. At that time the targeted national income growth rate was per annum 4.5 and we achieved 4.1. It means it is not a progressive, but we can say some 0.4% decrease compared to the targeted rate, બરાબર. સો સેકન્ડ 5 યર પ્લાનનો ડ્યુરેશન છે એ છે 1956 to 61. At that time our targeted national income growth rate was 4.5 and we actually achieved the 4.1. Now we will see what kind of detailing in the point. So in the second 5 year in the second plan, as against the target of 4.5% increase in the national income per year, the actually rate was 4.1% only. It was not steady either. First year plan ની compare કરવા જઈએ તો it is not a progressive compare with the first 5 year plan, but it કહેવાય ને કે આમ સ્ટેબિલિટી છે એ થોડી ઘણી છે કે we have targeted 4.5 and we achieved 4.1. Okay, so it is a steady progressive, not a increase but a steady progressive rate, બરાબર. સો ઇટ મીન્સ ફોર સેકન્ડ 5 યર પ્લાનનું કમ્પેરિઝન છે એ આ પ્રમાણેનું છે, બરાબર. નાવ વી વિલ સી 10th 5 યર પ્લાન, ફિફ્થ 5 યર પ્લાન. આપણે દરેક 5 યર પ્લાનની કમ્પેરિઝન તો એકસાથે નહીં સમજાવી શકીએ, બટ વી હેવ ડિસ્કસ ફર્સ્ટ 5 યર પ્લાન, સેકન્ડ 5 યર પ્લાન, ફિફ્થ 5 યર પ્લાન and 10th 5 year plan and 11th 5 year plan. Okay,
કારણ કે આટલું બધું ડિટેલિંગ તમારે યાદ રાખવાની જરૂર નથી. Now we will see fifth 5-year plan. In the fifth 5-year plan, the duration was 1980 to 85. બરાબર, at that time actual targeted national income percentage was 4.4 and we achieved 5. It means it is a progressive, or it is compare to increase. It is increase compared to targeted from the actual. Okay, તો ફિફ્થ યરમાં આવી રીતનું છે. તો now we will see ફિફ્થ યરનું ડિટેલિંગ. ઓકે, the fifth plan contemplated average growth rate of gross domestic product of 4.4% as against this the actual average growth rate was 5%, but it was more erratic than in the past. The growth of national income was conformed to good harvest year only. The year 1979 and 80 registered a negative growth rate of 5.1%, so that during the 6-year period 1974-75 to 1979-80 actually average growth rate was 3% only. It means અગાઉનો જે ફોર્થ 5-year પ્લાન હતો એની અંદર આપણે એકચ્યુઅલ અને ટાર્ગેટ વચ્ચે છે ખૂબ ડિફરન્ટ જોયેલો છે. જુઓ, in the fourth 5-year plan we can see the targeted growth rate was 5.7 and we achieved only 3%. It means any effect છે ફિફ્થ યરમાં જોવા મળે છે. ઇટ મીન્સ એ શું કહે છે તો કે ફિફ્થ 5-year પ્લાનમાં આપણે જોવા જઈએ તો આપણો જે ગ્રોથ રેટ છે ઇન ધ ફિફ્થ 5-year પ્લાન એવરેજ ગ્રોથ રેટ ઓફ ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ ઓફ 4.4%. બરાબર. સો ધ એકચ્યુઅલ એવરેજ ગ્રોથ રેટ વોઝ 5%. ટાર્ગેટેડ હતો 4.4, we actually achieved the 5, but it is not more erratic than in the past, because in the fourth 5-year plan we have targeted 5.7 and we actually achieved 3%. બરાબર. સો ઇન ધ લાસ્ટ યરનો જે ડ્રોબેક છે, જે ડિક્રીઝ છે, એનો આપણે અહીંયા થોડું ઘણું ઇફેક્ટ છે જોવા મળે છે ઇન ધ ફિફ્થ 5-year plan. The growth rate of national income was confined to good harvest year only, because in the fifth 5-year plan at that time જે આપણું હાર્વેસ્ટિંગ હતું, જે આપણી ખેતી ક્ષેત્રે જે આપણી વાવણીનું જે વર્ષ હતું, હાર્વેસ્ટિંગ એટલે એને આઈ થિંક વાવણી કહેવાય, એ સમયે ખૂબ સારું એવું હતું. એન્ડ that's why the year 1979 to 80 it registered a negative growth rate. તો કે ભાઈ જે ફોર્થ 5-year પ્લાન હતો એમાં આપણું ઘણું ડિક્રીઝ થયું હતું, because we have estimated 5.7 and we actually achieved 3%. So at that time બહુ નેગેટિવ ગ્રોથ રેટ હતો. And so during the 6-year period it means that the 1974 to 75 to 1979 to 80 actually average growth rate was about 3% only, because in the fourth 5-year પ્લાનમાં જે નેગેટિવ જે થયું હતું એનું થોડું ઘણું ઇફેક્ટ છે એ ફિફ્થ 5-year પ્લાનમાં આવશે. બટ બિકોઝ શું કામ એમાં ફિફ્થ 5-year પ્લાનમાં આપણે 5% છે એ ગ્રોથ રેટ અચીવ કરી શક્યા છીએ બિકોઝ ઓફ ધ ગુડ હાર્વેસ્ટિંગ યર. એટ ધેટ ટાઈમ જેમ ફર્સ્ટ 5-year પ્લાનમાં મોન્સૂનની સિઝન છે એ સારી રહી હતી, એવી રીતે અહીંયા હાર્વેસ્ટિંગ જે પીરિયડ હતો એ ખૂબ સારો હતો. એન્ડ ધેટ્સ વાય. As it is in the 10th 5-year plan and the duration was 2002 to 2007, the targeted growth rate was 8 and we actually achieved 7.9. બરાબર. ઇન ધ 10th 5-year plan આ રીતનું છે કે ભાઈ આપણો ટાર્ગેટ હતો 8%નો એન્ડ વી અચીવ્ડ 7.9. ઇટ મીન્સ તમારે ખાલી જુઓ, મેં તમને ટીક કરી દીધા છે એટલા યરનું ટાર્ગેટેડ અને એકચ્યુઅલ નેશનલ ઇન્કમ ગ્રોથ રેટ કેટલો છે એ તમારે યાદ રાખવાનું છે, અને એનું તમારે એક્સપ્લાનેશન છે એ ઉપરના પોઈન્ટ્સમાં જોવાનું છે અને એને નીચે તમારે એક્સપ્લેન કરવાનું છે. બરાબર. સો 10th 5-year પ્લાનનો એસ્ટિમેટેડ ઓર ટાર્ગેટ ગ્રોથ રેટ હતો એ હતો 8%, એટલે એકચ્યુઅલી જે છે એ 7.6% આવ્યો છે. એન્ડ ઇન ધ 11th પ્લાન 2007 to 2012 9 હતો ને 7.5 આવ્યો છે. તો 11th પ્લાનનું આપણે એક્સપ્લાનેશન જોઈ લઈએ. સો 11th 5-year પ્લાનનો ડ્યુરેશન છે 2007 to 2012 છે. એમાં ટાર્ગેટેડ ગ્રોથ રેટ છે એ 9 છે અને
એકચ્યુઅલી છે 7.5 મળ્યું છે. તો કે કહી શકીએ આપણે કે 10th 5 યર પ્લાન પછી 11th 5 યર પ્લાનમાં પણ છે શું થાય છે, ફોલિંગ જોવા મળે છે, ડિક્લાઇન જોવા મળે છે. બરાબર. શું કહે છે, જો ઇન ધ 10th plan to the actual growth rate was lower than the targeted because actually was 7.9 and targeted is 8. બરાબર. But was the highest during the planning period since 1950 to 51. However, critics hold that the estimate of 10th plan was doubtful because શું કહે છે કે આફ્ટર ધ 10th 5 યર પ્લાન જે આપણું એસ્ટિમેશન છે એનું જે એસ્ટિમેશન છે એ જ ડાઉટફુલ હતું. there seems to be overestimation of the growth rate in the industrial sector and service sector. તો કે ઇન્ડસ્ટ્રીયલ સેક્ટર અને સર્વિસ સેક્ટરનું જે એસ્ટિમેશન હતું એ આપણે બહુ ઓવર એસ્ટિમેટ કરીએ છીએ. બિકોઝ કહેવાય ને કે આપણે એવું કહી શકીએ કે નેશનલ ઇન્કમ માટે અને પર કેપિટા ઇન્કમ માટે એસ્ટિમેશન જે છે એ પર્ટિક્યુલર હોવું જોઈએ. જો તમારું એસ્ટિમેશન રોંગ હોય, બરાબર, તમારો ટાર્ગેટ રોંગ આવશે. તમારો ટાર્ગેટ રોંગ હશે, તમારું એકચ્યુઅલી જે પોઝિશનમાં તમે છો જ નહીં, તો તમે એનું ટાર્ગેટ છે કેમ અચીવ કરી શકો. બરાબર. સો એટ ધ 10th 5 યર પ્લાન તમારું સર્વિસ સેક્ટરમાંથી ને તમારા ઇન્ડસ્ટ્રીયલ સેક્ટરમાંથી તમારી એક્સપેક્ટેશન છે એ ખૂબ ઓવર એસ્ટિમેટેડ હતી એન્ડ દેટ્સ વાય એની ઇફેક્ટ છે એ તમારા ટાર્ગેટ અને તમારા એકચ્યુઅલી ગ્રોથ રેટમાં જોવા મળે છે. Moreover, following the global slowdown, the growth rate of India's national income had declined from 9.3% in 2007-8 to 6.8% in 2008-9 and then rose to 8% in 2009-10. It's deemed to be 8.6% in 2010-11 according to the advanced estimate of the CSO, Central Statistical Organization. શું કહે છે કે એવરી યર આ પ્રકારે, એટલે કે આપણું જે ઓવર એસ્ટિમેશન છે એના આધારે એવરી યર આપણને પર્સન્ટેજમાં ડિક્લાઇન છે જોવા મળ્યું છે. યર બાય યર ઇન 2007-8માં આપણને કેટલા પર્સન્ટેજ ડિક્લાઇન જોવા મળ્યું, તો કે 9.3%. ઇન 2008-9માં 6.8%. ઇન 2009-10માં 8%. ઇન 2011-12માં 8.6% ડિક્લાઇન છે એ જોવા મળ્યું છે ડ્યુ ટુ ધ અવર ઓવર એસ્ટિમેશન ઇન ધ ડિફરન્ટ કાઇન્ડ ઓફ સેક્ટર્સ લાઇક ઇન્ડસ્ટ્રીયલ સેક્ટર, સર્વિસ સેક્ટરનું આપણું ઓવર એસ્ટિમેશન આપણને પ્રોપર એકચ્યુઅલી અને ટાર્ગેટેડનું જે ટાર્ગેટેડ ગ્રોથ રેટ હોય અને એકચ્યુઅલી ગ્રોથ રેટ હોય એમાં એના કારણે શું જોવા મળ્યું છે, તો કે ઓવર એસ્ટિમેશનના કારણે ગ્રોથ રેટમાં ડિક્લાઇન જોવા મળ્યું છે. સો આ હતો ટ્રેન્ડ્સ ઇન નેશનલ ઇન્કમ અકોર્ડિંગ ટુ ધ એવરી 5 યર પ્લાન. નાવ ટ્રેન્ડ્સ ઇન પર કેપિટા ઇન્કમ જે છે એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. નેશનલ ઇન્કમનો ટ્રેન્ડ્સ પૂરો થાય છે, પર કેપિટા ઇન્કમ છે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર જોઈશું. થેન્ક યુ.